સમાચારોમાં આગળ વાત કરીએ તો પીએમ મોદી ગુજરાતની મુલાકાત લેવાના છે તે દરમિયાન 29મી જૂનના રોજ રાજકોટની પણ મુલાકાત લેશે અને નર્મદા નીરની વધામણા કરશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 29મી જૂને આજી નદીમાં નર્મદા નીરને વધાવશે. તે પહેલા આજી નદીને શુદ્ધિકરણનું ચાલુ કરવામાં આવ્યું છે. કોર્પોરેશન સહિત શાસકોને એકાએક આજી નદી સ્વચ્છ કરવાનું અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આજે ડેપ્યુટી સીએમ નીતિન પટેલ સફાઈના અભિયાનને પ્રારંભ કરાવવા રાજકોટ આવી પહોંચ્યા હતા. આજીમાં નર્મદાના અવતરણના વધામણા કરવા માટે પીએમ મોદી આવતા હોવાથી નદીના શુદ્ધિકરણ કરવામાં આવી રહ્યું છે. આજે 5000થી વધુ લોકો આ શુદ્ધિકરણ અભિયાનમાં જોડાયા હતા. જંગલેશ્વર, રામનાથપરા, ચુનારાવાડા, બીડીપરાનો અમુક ભાગ, કેસરે હિંદ પુલ પાસેની વસાહત સહિતના વિસ્તારોમાંથી ભૂગર્ભ ગટરનું પાણી સીધું જ આજી નદીમાં ઠલવાય છે. ભૂગર્ભ ગટરની પાઇપલાઇનના નેટવર્કના 30થી વધુ છેડા આજી નદીમાં ઉતરી રહ્યા છે. સેન્ટ્રલ ઝોન અને પૂર્વ ઝોનમાંથી નીકળતા 7 મોટા વોંકડા આજી નદીમાં ભળે છે. આ વિસ્તારોમાંથી નીકળતું ગંદુ પાણી નદીમાં ઠલવાય છે. ચોમાસામાં વરસાદી પાણી સાથે તણાઈ આવેલી ગંદકી નદીને પ્રદૂષિત કરે છે. નર્મદાનું પાણી પહોંચે એ કામ અને માનનીય મુખ્યમંત્રી વિજયભાઈના નેતૃત્વની અમારી બંને સરકાર દ્વારા પૂર્ણ કરવામાં આવ્યું છે. એટલે મોદી સાહેબને જે લાગણી છે, દરેક શહેર સ્વચ્છ રહે, મહાત્મા ગાંધી સ્વચ્છતા અભિયાન અંતર્ગત ખૂબ મોટું કામ જયારે ભારત સરકાર અને રાજ્ય સરકારે ઉપાડ્યું છે, ત્યારે આજે મને આનંદ છે કે શહેરની વચ્ચેથી પસાર થતી આજી નદી કે જે લગભગ શહેરમાં 11-12 કિલોમીટરની લંબાઈ ધરાવે છે અને લગભગ 1.5 કિલોમીટર લાંબો એનો પર છે, કચરો, માટી, કાપ વગેરે પ્રકારનું પુરાણ જે થયેલું એ પુરાણ પહેલી વખત કોર્પોરેશન દ્વારા પ્રજાના નાગરિકોના ઉપાડવાનું કામ શરૂ કર્યું છે. બ્યુરો રિપોર્ટ, CN24 ન્યૂઝ.